मैं जहाँ पे मौजूद हूँ दैट इज़ द योगा इंस्टीट्यूट विच इज़ द वर्ल्ड्स ओल्डेस्ट योगा इंस्टीट्यूट और इस इंस्टीट्यूट के जो है इट्स 100 ईयर्स प्लस और यहाँ के जो ओनर है हंसा जी आज हम उनका मैसेज सुनते हैं हमारे दिव्यांगों के जो माता है उनके लिए खास हंसा जी आप कुछ स्पेशल मैसेज दीजिए नमस्ते जीवन में पैदा है हमें जीना है लेकिन जीवन में हमारे हाथ में वैसे कुछ नहीं होता परिस्थितियां तो कहीं नहीं हमारे हाथ में लेकिन उस परिस्थिति को कैसे झेलना कैसे लेना ये बिल्कुल हमारे हाथ में तो आपके घर पे जब कोई ऐसा बच्चा है कि जो अपना काम नहीं करना पाए उससे कुछ कठिनाई के साथ वो पैदा हुआ है तो हमारा ये कर्तव्य हो जाता है उस बच्चे के लिए हम जितना कर सके जहाँ भी कहीं मदद की जरूरत है हम वो देते रहें हमारा जीवन लोगों के कल्याण के लिए है लेकिन कल्याण करते मतलब पहले अपने आप को सही स्थिति में रखना कि लोग कहना है हमारा पहला कर्तव्य है एक बार एक बच्चा बीमार था माँ उसके साथ हॉस्पिटल में रहती थी और उसको पूरा ध्यान दिया बच्चा तो ठीक हो गया लेकिन दूसरे दिन माँ हॉस्पिटल में एडमिट हो गई क्योंकि उसकी हालत बहुत खराब हो गई थी ये क्यों होना चाहिए क्योंकि जब बच्चे को आप खाना खिला रहे तो खुद को भी खाना खाना नहीं है आप भूल जा रहे अपना ध्यान रखना ही भूल जाते हैं बच्चा जब खेल रहा है सो रहा है आपको भी सोना जरूरी है भूल जाते हैं चिंता में लग जाते हो चिंता की जगह कर्म करना जरूरी है चिंता से कुछ नहीं होता लेकिन कर्म एक अच्छा कर्म करो उससे सब कुछ होता है इसलिए ध्यान रखो कि हम ये जितना दूसरों के लिए करते हैं तो हम करते ही रहेंगे ऑफिस में भी ओवर टाइम करना पड़ता है कभी घर में भी कोई बीमार पड़ जाए तो संभालना पड़ता है तो उसका जो ये हमारा पहला कर्म है योग शास्त्र कहता है खुद को हमेशा बैलेंस में रखना हमेशा आनंद में रहना खुश रहना क्योंकि आनंद से जो वाइब्रेशन होते हैं उससे भी उस बच्चे को भी बहुत फायदा होता है और आप चिंता करेंगे दुखी रहेंगे तो बच्चे की एनर्जी बहुत कम हो जाएगी इसलिए आप अपना कर्तव्य करिए खुद को संभालें आनंद से रहो काम किया है भगवान ने बहुत आनंद से रहो बिना काम के बाद पागल हो जाता है इसलिए बहुत अच्छा है कि आप इस काम में लगे हो आपकी वजह से उस बच्चे की जिंदगी बन गई है लेकिन आप उनका ध्यान रखो और आनंद से रहो बस यही पैसे देना नमस्कार આજ રોજ મધર્સ ડે હોવાથી જે હિમાની બેને અમને જે અહીંયા આમંત્રિત કર્યા છે એ બદલ એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ આ મારા મમ્મી છે અને હું એમની દીકરી છું તે આજે હિમાની બેને જે અમને આમંત્રિત કર્યા અને અહીંયા આવ્યા પછી તો એક બહુ મોટો મને ઝટકો તો એ લાગ્યો કે મમ્મીને સુડાવવા લાવીને હું સુઈ ગઈ છું ને જે મને થોડોક જે બેક પેનનો પ્રોબ્લેમ હતો તે માટે જે મને રોજ બામ કે બધું યુઝ કરતી હતી તો મને એમ કે આ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી પણ અહીંયા આવીને જે હિમાની બેને જે મને જે નાની નાની જે બે ત્રણ એક્સરસાઇઝ જે બતાવી કે જે રોજ કરવી 10 મિનિટ અને એનાથી તમને ખૂબ જ ફરક પડી જશે તો પછી હવેથી હું એ એક્સરસાઇઝ ચાલુ કરીશ અને જોઈશ કે એનાથી મને કેટલો ફરક પડે છે પણ આઈ હોપ કે મને એનાથી ફરક પડી જ જશે મને ખૂબ ગમ્યું અહીંયા આવીને કે જે બહુ મોટો પ્રોબ્લેમ લાગતો હતો તે કદાચ નાની આમ એક્સરસાઇઝથી સોલ્વ થઈ જશે એટલે મારો અનુભવ ખૂબ સારો રહ્યો હું ડોક્ટર હિમાની સાને થેન્ક યુ કહું છું કે મને અને મારી ડોક્ટરને અહીંયા ચૂઝ કર્યા વુમન્સ ડેના દિવસે બીજું અને અહીં આવીને મને વુમન્સ માટે જે જાણવા મળ્યું એમની જે ડિગ્રી છે એ મને આજે ફર્સ્ટ ટાઈમ ખબર પડી કે ગાયનેકોલોજીસ્ટમાં બી કોઈ આવી રીતના ફિઝિયોથેરાપી જ હોઈ શકે કારણ કે હું એઝ અ કોમર્સ સ્ટુડન્ટ છું મને ખબર નથી કે આ લેવલનું પણ હોઈ શકે અને હું એમને કોંગ્રેચ્યુલેશન કહું છું કે તમને નેશનલ લેવલ પર એમને એવોર્ડ મળ્યો છે આના માટે અને ઓલ ધ બેસ્ટ સુરતના માટે આ બહુ જરૂરી હતું એક અલગ કોન્સેપ્ટ અને વુમન્સ માટે અને આજે આજના જમાનામાં એવું નથી કે જેન્ટ્સ જ આગળ છે લેડીઝ પણ બહુ બધી આગળ છે અને હું એમને ઓલ ધ બેસ્ટ કહું છું કે એક આવું એક સેમિનાર તમે રાખો હું તમને હેલ્પ કરીશ કે વુમન્સ માટે કે વુમન્સને આ બધી વસ્તુ પીરિયડ્સ ટાઈમે મેનોપોઝ ટાઈમ માટે કે શું જરૂરી છે લેડીઝને આ બધી વસ્તુની
કે આજે હું પણ 43 ની થઈ છું અને હું આજ સફરિંગ કરી રહ્યું છું. એમની આગળ આવીને મને ઘણું બધું જાણવા મળ્યું અને મેઇન તો હું લિગામેન્ટ્સ પ્રોબ્લેમ મને હતા ને એમાં બી એમને બહુ આગળ છે એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ તરીકે અને મને જે ટ્રીટમેન્ટ આપી તો મને ઘણો ફરક લાગી ગયો. એઝ અ 15 મિનિટ્સમાં આટલું બધું રિઝલ્ટ તમે ફાઇન આપો છો તો આગળ જો હું એમની પાસે ટ્રીટમેન્ટ આવું તો હું ઘણી સારી થઈ જઈશ. થેન્ક યુ હિમાનીબેન. ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. અત્યાર સુધીનો બેસ્ટ મધર ડે છે મારો કે આજે હું અને મારી દીકરી ફિટનેસ રિલેટેડ મધર્સ ડે સેલિબ્રેટ કરી રહ્યા છે, જે એકચ્યુઅલમાં બહુ જ જરૂરી હતું. અને આજે અમે ડૉક્ટર હિમાની શાહને ત્યાં છે અને ખૂબ જ સરસ રીતે એણે અમને શીખ્યું છે બેઉ જણને કે મારા એજ મારે કેવી રીતે કાળજી રાખવી જોઈએ અને મારી દીકરીની એજ છે તો એને કેવી રીતે ટેક કેર કરવી જોઈએ. તો અમને ખૂબ જ સરસ નોલેજ આપ્યું છે એને અને બહુ જ સરસ અમને એક નવી કફ થેરાપીથી આજે મને એને પેઇન રિલીફ કરી છે. અને અત્યાર સુધીનો સાચે બેસ્ટ મધર ડે છે મારો અને આઈ એમ રિયલી થેન્કફુલ ટુ ડૉક્ટર હિમાની અને હું અને મારી દીકરી બેઉ એને બેસ્ટ વિશીસ કહીએ છે કે આગળ જતા એ બહુ જ સારું કામ કરે અને મારા અને મારી દીકરીના લેવલના બહુ જ સારા લોકોને પેઇન રિલીફ કરે. તો ડૉક્ટર હિમાનીને બેસ્ટ વિશીસ છે અમારી. મારી મમ્મીએ મને કીધું હતું કે આખું કેમ્પેન એના માટે છે કે અમે લોકો એઝ ડોટર અમે શું રોલ પ્લે કરીએ મધરનું કેર લેવામાં, કેમ કે આખી લાઈફ મધર બધાનું કેર લે. તો આજે બધું જેટલું પણ નવું ખબર પડીને હવે મમ્મીના ટ્રીટમેન્ટ પછી એને શું કરવું જોઈએ તેની રિસ્પોન્સિબિલિટી કઈ રીતના લેવાની તે મને ખબર પડીને હું લઈશ. અને આ કેમ્પેન બહુ હેલ્પફુલ હતું ખબર પાડવા કે એઝ અ ડોટર મારો શું રોલ છે મમ્મીની લાઈફમાં. થેન્ક યુ.